ઓરિસ્સામાં પણ રખડતા ઢોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ભોયણ પાસે રસ્તા વચ્ચે આખલો આવતા એક કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. રોડ વચ્ચે આખલા સાથે કાર ટકરાતા અકસ્માતની ઘટના બની. કારમાં સવાર પરિવારના પાંચ લોકોનો આબાદ બચાવ થયો છે. અકસ્માતમાં એકમાત્ર પાંચ વર્ષના એક બાળકને સામાન્ય ઇજા પહોંચી છે. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. આખલો વચમાં આવવાને કારણે એક કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ પાંચ વર્ષના બાળકને સામાન્ય ઇજા પહોંચી છે. ભોયણ પાસે આખલા સાથે કાર અથડાતા આ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. આ બંને દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં ડીસામાં કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. પહેલા દ્રશ્યો જામનગરના છે, કે જ્યાં બે આખલાઓ બાખડતા જોવા મળ્યા હતા. બીજી તરફ આખલાને કારણે અકસ્માતની ઘટના ડીસામાં બની છે, જ્યાં પાંચ વર્ષના બાળકને સામાન્ય ઇજા પહોંચી હતી. વિગતો સાથે સંવાદદાતા રોહિત જોડાયા છે. રોહિત, આખલાને કારણે એક કાર ચાલકને અકસ્માત નડ્યો, શું વિગતો? ઘણા સમયથી રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નેશનલ હાઈવે પર રાત્રિના સમયે રખડતા આખલાઓના કારણે અનેક વારંવાર અકસ્માતો સર્જાય છે, જેના કારણે અત્યાર સુધી અનેક લોકો ઇજાગ્રસ્ત પામ્યા છે. ત્યારે આવો જ એક વધુ બનાવ ડીસા તાલુકાના ભોયણ ગામ પાસે બન્યો હતો, જ્યાં રાત્રિના સમયે પાલનપુર તરફથી એક પરિવાર આવી રહ્યો હતો અને જે પરિવાર પોતાના વતન તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ભોયણ ચાર રસ્તા પાસે સામે અચાનક આખલો આવી ગયો હતો અને જેના કારણે અકસ્માત ચડ્યો હતો. અકસ્માતમાં ગાડીમાં સવાર પાંચ વર્ષના બાળકને નાની મોટી ઇજાઓ થઈ રહી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને તાત્કાલિક અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને બહાર નીકળ્યા હતા. આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ ગાડીને મોટું નુકસાન થયું હતું. જી જી ત્યાં બિલકુલ રોહિત, આભાર જાણકારી આપવા બદલ.